જીતુ દાદ ગઢવી. મને પરંપરામાં થોડાક ગીતો મળ્યા છે. મારા બાપુએ આકાશવાણી રેડિયો ઉપર મણિયારા ગાયા છે અને એ અત્યારે બધા ગાઈએ છીએ. તો હકીકત એ છે વિરમભાઈ કે આપણે ત્યાં આવા આનંદના અવસરો હોય ત્યારે જ આ બધું અમને ગાવાનો મોકો મળે છે. પછી ડાયરામાં કંઈ બહુ ગવાતું નથી, કારણ કે એ બધો માહોલ આખો જુદો હોય છે. એટલે મને ભાઈ વિરમભાઈ ખાસ કહે છે, આમ તો આપણે લખનભાઈના લગ્ન પ્રસંગે મળ્યા છે, પણ આ બધા શાંતિથી સાંભળો છો અને બે બેનો દીકરીઓ માતાઓ બધા બેઠા છે અહીંયા, એટલે ખાસ મને વિરમભાઈ કહે છે એટલે એને સંભળાવવું પડે. ખાજાભાઈ, દીકરી માટેની આ કવિતા છે દાદ બાબુની. દીકરી આમ તો વાલનો દરિયો છે, દીકરી લાડનો ખજાનો છે. બોલીએ તો ઘણું બોલી શકાય, પણ આ બોલવાનો અવસર નથી. આ તો આપણે રમવાનું છે, આનંદ કરવાનો છે. દેવરાજભાઈ ગઢવી અમારા લોક સાહિત્યકાર, એ પણ અહીંયા પરિવારના નાતે સ્નેહના તાતણે બંધાઈ અને અહીંયા આવ્યા છે. બનુભાઈ વડોદરા છે, કલાકારો ઘણા છે અને બધા પોતાના છે, કલાકારો નથી. આમ તો એકબીજાની સાથે જોડાયેલા છે એટલે આવ્યા છે. વિરમભાઈ અને કરશનભાઈ ને બધા મારા જૂના મિત્રો છે. અજયભાઈ ખૂબ માતાજીના અમને સત્સંગ કર્યા છે, એટલે જે ભાઈની ફરમાઈશ છે એ કરી દઉં. દીકરીને બાપ કાગળ લખે છે કે હે બેન, મારા ફળિયામાં જ્યાં સુધી તમે રમતા હતા ત્યાં સુધી મને ખબર ન પડી, પણ જ્યારે તમે સાસરે ગયા છો ત્યારે બાપ કહે છે કે મને ખ્યાલ આવે છે કે મારા ફળિયામાંથી હું કરિયાવરના રૂપમાં બાપ છું, એટલે આપું એમાં નવાઈ નહીં, પણ મેં જે આપ્યું છે એના કરતા તમે મારા ફળિયાને જાજુ આપીને જાઓ છો. દીકરી બાપના ફળિયાને જે આપીને જાય છે એ તો દીકરીનો બાપ સમજતો હોય છે. એટલે થોડુંક આમ જગ્યા કરજો એટલે બધાને બેનો દીકરીઓ છે એમને સાંભળવું છે, જોવું છે, એટલે થોડું દેખાય મજા આવે એમને. આ બધા ઘડીક આમ બાકી સાંભળવાનું જ છે. અને દીકરી એને બાપ જયારે કાગળ લખવા બેસે છે કે હે બેન, તમે યાદ આવો છો. આ કઈ પરંપરા? મને એમ થાય ઘણું બોલું, પણ મારે ગાવું છે એટલા માટે કે મારા ફળિયાના એ વડલા કેરી ડાળે એક હિચકો હિરલે ભર્યો, પંખીડા આવી આવીને ઉડી જાય, હુકો તારો સાંભળ્યો. બાપ દીકરીને એમ લખે છે કે બેની તે તો ગજારે એવો પર્વત કીધા ઘરના કામ. દીકરી જે બાપના આંગણામાં કામ કરતા હોય છે એ કઈક જુદું હોય છે. બેની તે તો ગજારે પર્વત કીધા ઘરના કામ, તારા દિલનો ના ધડો કર્યો. બેની તે તો માંડ દેવું ઘડી આંખ, વરઘોડો ગાવી કૂગી રે. જીવનની ખબર પડે ન પડે, આપણું એક બહુ જૂનું લોકગીત છે. હે મારું ઓલા રે ભવનું વેરી, જો બન્યું ક્યાંથી આવ્યું. હે મારું ઓલા રે ભવનું વેરી, જો બન્યું ક્યાંથી આવ્યું. મારા બાપુ કેરું આંગણું મુકાયું, એ રોમન ક્યાંથી આવ્યું. બાપ લખે છે કે વીરના મીઠડા એ લીધા તંગા તે પોર, વીરના મીઠડા લીધેલા તે પોર,
ચાકડાએ નાખો ઓરડો ભર્યો. ભાઈ છે બેન ને ભલે ગમે એટલું આપે કરશનભાઈ બેનભાઈ, પણ બેન છે એક બે હાથેથી આમ દુખણા લઈને ટચાકડા ફોડે અને ટચાકડામાં જે આશીર્વાદ મળે છે ને આશીર્વાદનો આ દુનિયાનો કોઈ ભાઈ છે એનું ઋણ ચૂકવી શકતો નથી. હો એ બીરના મીઠડા ને જલગાઠે પર ટચાકડાએ નાખો ઓરડો ભર્યો. એ જેને ઉપાડે તારો વીર પ્રયત્ન કરે છે ભાઈ કે ખમકારાનું એકાદું મૂલ્ય એકાદું ઋણ હું ચૂકવી દઉં પણ ક્યારેય ચૂકવાઈ શકાતું નથી. એ જેને ઉપાડે તારો વીર પણ કે જ નામ ઉપાડ્યો રે. બાપ લખે છે કડી મને બહુ ગમે છે કે બેની તારો બાપુ હે બાપુ ને વગાદ દીકરીના મુખેથી જે બાપુ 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 થતું હોય એ બાપને કેટલું વાલું લાગતું હોય છે એ તું દીકરીનો બાપ હોય કલ્પી શકે છે. એ બેની તારો બાપુ હે બાપુ ને વગાદ મેં ગુંજામાં ભરી રાખી રે સ્મરણ ને મેં મારા ખીચામાં ભરી રાખ્યું છે. બાપ કે મારી સ્મૃતિના ગુંજામાં મેં તારા ટોકાને ભરી રાખ્યો છે. બેની તારો બાપુ હે બાપુ ને વગાદ મેં ગુંજામાં ભરી રાખી રે. અન જારે આવે છે તારી બહુ યાદ, જારે આવે છે તારી બહુ યાદ તો છાનો રે છાનો ચાખી રે. મારા ફળિયા એ વડલા કેરી ડાળે એક ગીચકો હિરલે ભર્યો. દાદ બાપુ છેલ્લે લખે કે બેની તારી પતિ છે ગરવાઈ તારી ગરવાઈ ના હે બે શું મત કરી. બેની તારી એટલી પતિ છે ગરવાઈ ગરવો તું તોરે પડ્યો. ગરવા ગિરનારની ગરવાઈ તારી પાસે ટૂંકી પડે. ગિરનારની ગરવાઈ ટૂંકી કેવી જેવી તેવી વાત નથી. હો કે દાદ બાપુ ખબર છે ગિરનાર કેવો છે, ગિરનારની ઓળખો છે, ગિરનારની જોવે છે ખબર છે કે જાતો કેટ કેટલી રાતું સુણી કેટ કેટલી વાતું અન સતાળા જ કઈક જોગી ના તપને ઘૂમે આંખડી ના જણાર અડકમના જ ભોરી. ગિરનારની ગરવાઈ છે દીકરીની ગરવાઈ પાસે નાની લાગે. બેન તારી એટલી બધી છે ગરવાઈ ગરવો તું કોને પડ્યો. એ તને સો સો સલામ મારા ફૂલ, હે તને સો સો સલામ મારા ફૂલ. તારી પાસે દાગ પડ્યો. ફળિયાના વડલા કેરી ડાળે કોઈ ગલે ધર્યો. પંખીડા આવી આવીને ઉડી જાય તો તારો એક પીઠે ચકલી રે આંગણિયામાં રમવાને દીકરીની ભીડ ચકલી દીધી અમરભાઈ. એક પીઠે ચકલી રે કોઈ ભીડ ચકલી છે થોડાક જ દી રહે છો ફળિયામાં થોડાક દી રમે છે પણ બાપના આંગણાને ભરી દે.
રમવાને આવી સૌને ગમવાને આવી રમવાને આવી સૌને ગમવાને આવી વાવડને જુના લઈને માંડવ વિરમ ભાઈ દર્શન ભાઈ લખન ભાઈ